કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. આજે આપણે બનાવશું ખૂબ જ સોફ્ટ અને ક્રીમી આઈસ્ક્રીમ. એક જ બેઝમાંથી અલગ અલગ ટેસ્ટ કેવી રીતે બનાવવા એ પણ જોશું. આઈસ્ક્રીમ બનાવવાના કોઈપણ જાતના પાવડરનો ઉપયોગ કર્યા વગર ફક્ત કોર્નફ્લોરથી બનાવશું. અને આઈસ્ક્રીમ બનાવવાના કોઈપણ જાતના મશીનનો ઉપયોગ કર્યા વગર આપણે મિક્સરમાં આઈસ્ક્રીમ બનાવશું. તો જોઈએ આઈસ્ક્રીમ બનાવવા માટેની ખૂબ જ સરળ રીત. એક લીટર દૂધને આપણે ગેસ પર ગરમ થવા મૂકશું. એમાં 1 કપ ખાંડ નાખશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવશું અને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ઉકાળશું. આપણું દૂધ ઉકળી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરશું. પછી આપણે 4 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લેશું. એમાં આપણે ઠંડુ દૂધ નાખી અને સ્લરી બનાવી લેશું. હજી પણ 1 ટેબલ સ્પૂન દૂધ હું નાખીશ. ટોટલ મેં આમાં 4 ટેબલ સ્પૂન દૂધ નાખેલું છે. આ રીતે સાવ પતલી સ્લરી બનાવી લેવાની. પછી આપણે જે ગેસની ફ્લેમ ધીમી કરેલી હતી એને ફરીથી વધારી લેશું. બહુ ફૂલ નથી રાખવાનો, મીડિયમ રાખશું. પછી આપણે જે સ્લરી બનાવેલી છે એ દૂધમાં થોડી થોડી નાખશું અને હલાવતા જશું. આપણે બધી સ્લરી એકી સાથે નહીં નાખીએ, નહીં તો લમ્સ પડી જશે. માટે 2-2 ચમચી નાખતા જશું અને હલાવતા જશું. આ રીતે કોર્નફ્લોર નાખવાથી આપણે દૂધને વધારે ઉકાળવું નહીં પડે. કોર્નફ્લોર નાખવાથી દૂધ તરત જ ઘાટું બની જશે. આ રીતે આપણું દૂધ સરસ ઘાટું બની ગયું છે. આ ઠંડુ થશે એટલે હજી પણ વધારે ઘાટું બનશે. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આને ઠંડુ થવા દેશું. પરંતુ ઠંડુ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું, નહીં તો ઉપર તર જામી જશે. આપણું દૂધ હવે સરસ ઠંડુ થઈ ગયું છે. ઠંડુ થયા પછી આટલું ઘાટું બની જશે. આપણે એને આટલું ઘાટું બનાવવાનું છે. એને એમાં બોળીએ તો ચમચામાં આ રીતે કોટિંગ થઈ જવું જોઈએ. એટલું ઘાટું દૂધ આપણે આઈસ્ક્રીમ માટે જોશે. હવે આપણું દૂધ સરસ ઘાટું પણ થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે આપણે એને એક ડબ્બામાં ટ્રાન્સફર કરી લેશું. તમે કોઈ પણ ડબ્બો લઈ શકો, સ્ટીલનો, એલ્યુમિનિયમનો કે પ્લાસ્ટિકનો. આ રીતે આપણે સ્ટીલના ડબ્બામાં ટ્રાન્સફર કરી લીધું છે. હવે એને ઢાંકણ લગાવી અને કોઈ પણ એક જાડી પ્લાસ્ટિકની કોથળીમાં ભરી અને આપણે ફ્રીઝરમાં એને 8-10 કલાક માટે અથવા તો ઓવરનાઇટ જામવા માટે મૂકશું. આ રીતે કોથળીમાં ભરવાથી આઈસ ક્રિસ્ટલ નહીં પડે. હવે કેરેમલ ટેસ્ટના આઈસ્ક્રીમ માટે આપણે કેરેમલ સોસ બનાવી લેશું. એના માટે એક પેનમાં આપણે ઘી લગાવી લેશું. એમાં આપણે અડધો કપ ખાંડ લેશું. આ ખાંડને આપણે મીડિયમ તાપે ગરમ થવા દેશું. થોડી ગરમ થશે એટલે ખાંડ ઓગળવા લાગશે. આપણી ખાંડ હવે ઓગળવા લાગી છે. હવે આપણે એને હલાવશું. ખાંડ સાવ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવશું. આપણી ખાંડ સાવ ઓગળી ગઈ છે. આને હવે આપણે વધારે ડાર્ક કલર નથી કરવાનો. ખાંડ ઓગળે એટલે તરત જ આપણે એમાં 1/4 કપ બટર એડ કરશું. આ બટર મેં ઘરનું જ બનાવેલું લીધું છે. તમે બજારમાં મળતું તૈયાર બટર પણ યુઝ કરી શકો. ગેસની ફ્લેમ આપણે સાવ લો કરી દેશું. બટર ઓગળે ત્યાં સુધી હલાવશું. બટર સાવ ઓગળી જાય એટલે તરત જ આપણે એમાં ફ્રેશ ક્રીમ એડ કરશું. 1/3 કપ ફ્રેશ ક્રીમ લીધું છે. આ મેં ઘરનું જ ફ્રેશ ક્રીમ લીધું છે. તમે બજારમાં મળતું ફ્રેશ ક્રીમ પણ ઉપયોગમાં લઈ શકો. આપણે આને વધારે ઉકાળવાનો નથી, બસ 2 મિનિટ ઉકાળશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું. ઠંડો થયા પછી હજી પણ ઘાટો બની જશે. આપણે ગેસને બંધ કરી દીધો છે. હવે આપણે આને ઠંડો થવા દેશું. આપણો કેરેમલ સોસ બની ગયો છે. હવે આપણે એને ઠંડો થવા દેશું. પછી આપણે જે આઈસ્ક્રીમનો બેઝ બનાવી અને ફ્રીઝરમાં ઓવરનાઇટ જામવા માટે મૂકેલો હતો એને આપણે કાઢશું અને ડબ્બાને ખોલશું.
આ જે પહેલી વખત જામશે એ થોડું કડક જામશે. ફરીથી આપણે એને મિક્સરમાં ફેરવીને મૂકશું એટલે સરસ સોફ્ટ બનશે. આ આપણો આઈસ્ક્રીમ માટેનો મેઇન બેઝ બની ગયો છે. આ જ બેઝમાંથી તમે અલગ અલગ ટેસ્ટના આઈસ્ક્રીમ બનાવી શકો છો. આજે આપણે આ બેઝમાંથી 4 ટેસ્ટના આઈસ્ક્રીમ બનાવશું. એના માટે આ બેઝના હું 4 ભાગ કરી લઈશ. આ બેઝને આપણે ફ્રીઝરમાંથી કાઢ્યા પછી એને ઓગળવા નથી દેવાનું. કડક બેઝને જ આપણે ટુકડા કરી અને મિક્સરમાં ફેરવશું. હવે આપણે આ એક ભાગના નાના નાના ટુકડા કરી લેશું. નાના ટુકડા કર્યા પછી એને આ રીતે કાઢી લેશું. જે નાના ટુકડા કરેલો બેઝનો એક ભાગ છે એને આપણે મિક્સર જારમાં લઈ લેશું. આ રીતે બેઝના 4 ભાગમાંથી એક ભાગ મેં મિક્સર જારમાં લઈ લીધો છે. એમાં આપણે 5 થી 6 ડ્રોપ્સ વેનીલા એસન્સ નાખશું. 1 ચમચી ઘરની દૂધની મલાઈ નાખશું. તમે બજારમાં મળતું ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો. હવે આપણે આને મિક્સરમાં ફેરવી લેશું, પરંતુ એને સાવ લિક્વિડ નથી કરવાનું. આપણા બેઝના ટુકડા ભાંગીને એક સરખા થઈ જાય એટલું જ ફેરવવાનું છે. બેઝને આપણે મિક્સરમાં ફેરવી લીધું છે. આ રીતે એક સરખું થઈ જાય એટલું જ ફેરવવાનું છે. જો સાવ લિક્વિડ થઈ જશે તો આઈસ્ક્રીમ કડક બનશે, સોફ્ટ નહીં બને. હવે આપણે એને એક કન્ટેનરમાં લઈ લેશું. કન્ટેનરને પહેલાં આપણે અડધું જ ભરશું. અડધું ભર્યા પછી એના ઉપર આપણે તૂટી ફૂટી છાંટશું. ફરીથી આપણે અડધું કન્ટેનર ભરશું. ફરીથી એના ઉપર તૂટી ફૂટી છાંટશું. તો આપણું વેનીલા ટેસ્ટનું આઈસ્ક્રીમ તૈયાર છે, પરંતુ હજી ખાવા માટે તૈયાર નથી. આને આપણે હજી 8-10 કલાક માટે ફરીથી ફ્રીઝરમાં જામવા માટે મૂકશું. આ કન્ટેનરને પણ આપણે કોથળીમાં ભરીને ફ્રીઝરમાં મૂકશું, જેથી આઈસ ક્રિસ્ટલ ના પડે. ફરીથી આપણે આઈસ્ક્રીમના બેઝનો એક ભાગ મિક્સર જારમાં લેશું. એમાં જે આપણે કેરેમલ સોસ બનાવ્યો હતો એ 2 ચમચી કેરેમલ સોસ નાખશું. બીજો ટેસ્ટ આપણે કેરેમલ અને રોસ્ટેડ બદામનો બનાવશું. 1 ચમચી દૂધની મલાઈ નાખશું. ફ્રેશ ક્રીમ પણ નાખી શકો. ફરીથી આને મિક્સરમાં ફેરવી લેશું. આપણે એને મિક્સરમાં ફેરવી લીધું છે. હવે એને આપણે એક બીજા કન્ટેનરમાં લઈ લેશું. કન્ટેનરને અડધું ભરશું. આ બદામને મેં ઘીમાં થોડી શેકી અને ટુકડા કરી લીધા છે. એને આપણે ઉપર છાંટશું. આ કેરેમલ અને રોસ્ટેડ બદામનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ફરીથી કન્ટેનરને આપણે આખું ભરી લેશું અને ઉપર બદામના ટુકડા છાંટશું. પછી એને ઢાંકણ બંધ કરી અને 8-10 કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે મૂકશું, અથવા તો ઓવરનાઇટ મૂકી શકો. ત્રીજો ટેસ્ટ આપણે મેંગો ટેસ્ટ બનાવશું. અત્યારે કેરીની સિઝન ચાલે છે, તો આપણે કેરીને કેમ ભૂલી જવાય. આ મેં એક મોટી કેરીના ટુકડા કરીને લીધા છે. જેમાં રેસા વધારે ના હોય એવી કોઈ પણ જાતની કેરી તમે લઈ શકો. 1 મોટી ચમચી દૂધની મલાઈ લેશું. હવે આ બંને વસ્તુને પહેલાં આપણે મિક્સરમાં ફેરવી લેશું. કેરી અને મલાઈને મિક્સરમાં ફેરવી લીધા છે. હવે આપણે આમાં આઈસ્ક્રીમનો બેઝ નાખશું. હવે આને પણ આપણે મિક્સરમાં ફેરવી લેશું. આઈસ્ક્રીમના બેઝને પણ આપણે મિક્સરમાં ફેરવી લીધો છે. હવે આપણે એને કન્ટેનરમાં લઈ લેશું. આમાં આપણે બીજી કોઈ વસ્તુ નહીં એડ કરીએ, ખાલી મેંગો ટેસ્ટ જ રાખશું. આમાં તમારે કેરીના ટુકડા એડ કરવા હોય તો કરી શકો. આને પણ આપણે ઢાંકણ બંધ કરી 8-10 કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે મૂકશું. પછી આઈસ્ક્રીમના બેઝનો છેલ્લો ભાગ પણ મેં મિક્સર જારમાં લઈ લીધો છે. 1 ચમચી દૂધની મલાઈ નાખશું. 1 ચમચી કોકો પાવડર નાખશું, કારણ કે હવે આપણે ચોકલેટ ટેસ્ટ બનાવીએ છીએ. આ કોકો પાવડરની જગ્યાએ તમે ચોકલેટ કમ્પાઉન્ડ હોય એને મેલ્ટ કરીને પણ લઈ શકો, અને ચોકલેટ સિરપ હોય તો એ પણ નાખી શકો. હવે આપણે આને ફેરવી લેશું. આપણે બેઝને ફેરવી લીધો છે. હવે એને કન્ટેનરમાં લઈ લેશું. અડધું કન્ટેનર ભરશું.
એની ઉપર થોડા અખરોટના ટુકડા નાખશું. ચોકલેટ અને અખરોટનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આમાં ચોકલેટના ટુકડા નાખવા હોય તો એ પણ નાખી શકાય. ફરીથી આપણે આઈસ્ક્રીમનો બેઝ નાખી અને કન્ટેનરને આખું ભરી દેશું. એની ઉપર ફરીથી અખરોટના ટુકડા નાખશું. હવે એને પણ ઢાંકણ બંધ કરી અને 8-10 કલાક માટે અથવા તો ઓવરનાઇટ ફ્રીઝરમાં જામવા માટે મૂકશું. આપણા 4 ટેસ્ટના આઈસ્ક્રીમ સરસ જામી ગયા છે. એને આ રીતે કોથળીમાં ભરીને મેં ઓવરનાઇટ ફ્રીજમાં જામવા માટે મૂક્યા હતા. હવે આપણે એને કાઢી લેશું. હવે આને આપણે એક સર્વિંગ ડીશમાં કાઢી લેશું. આને મેં સર્વિંગ ડીશમાં કાઢી લીધા છે. હવે આને આપણે થોડું ગાર્નિશ કરશું. એમાં ચોકલેટ ટેસ્ટ ઉપર થોડા અખરોટના ટુકડા છાંટશું. કેરેમલ ટેસ્ટ ઉપર થોડા બદામના ટુકડા છાંટશું. મેંગો ટેસ્ટ ઉપર પણ થોડા બદામના ટુકડા છાંટશું. અને વેનીલા ટેસ્ટ ઉપર થોડી તૂટી ફૂટી છાંટશું. આપણે એને તોડીને પણ જોશું. છે ને મસ્ત સોફ્ટ અને ક્રીમી. આપણે બીજા આઈસ્ક્રીમને પણ તોડીને જોશું. આસાનીથી તૂટી જાય છે અને મસ્ત ક્રીમી અને સોફ્ટ બન્યું છે. કોઈ પણ જાતના આઈસ્ક્રીમના મશીન વગર કે કોઈ પણ જાતના આઈસ્ક્રીમના પાવડર વગર મસ્ત ટેક્સચર આવ્યું છે ને. તો છે ને ઘરે આઈસ્ક્રીમ બનાવવું ખૂબ જ સરળ.